હેલો, જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી આપણે અહીંયા આવી ગયા છે અને આજે અમે માંડવી કાઢવા જઈ રહ્યા છીએ. તો એના માટે અહીંયા જૂના ઘરે આવવું પડે પહેલાં, કે ભાઈ અહીંથી કંઈ સીડિયા જે કંઈ પણ હોય, સીડિયામાં તો તમને ઓછી ખબર પડતી હશે અમુક લોકોને. પછી ઠાઠિયું ને બાસકા ને એ બધું લઈ જવાનું છે અહીંથી. તો અહીંથી હવે લઈ જઈએ છીએ. આજે હવે શરૂઆતમાં આજે ક્લિપ અમે ઉતારી દઈશું અને પછી એનું કમ્પાઇલેશન કરી દઈશ અને પછી આપણે આખો વિડીયો બની જશે. તો બતાવું પહેલાં સીડિયા ને બધું કોને કહેવાય. તો આપણે સીડિયા ને ઠાઠિયું ને બધું લઈ લીધું છે. આને કહેવાય સીડિયા. આ નીચે ઠાઠિયું, અમુક લોકો બકડિયું કહે, એ બધું બકેટ ટાઈપ. હવે અહીંથી આપણે જઈશું નવા ઘરે. ત્યાંથી બધી સામાન લઈને આપણે નીકળી જઈશું. ધીમે ધીમે બધી વસ્તુઓ ભેગી કરીએ છીએ આપણે. ટ્રેક્ટર પણ ચાલુ થઈ ગયું છે અને ટ્રેલર પણ જોડાવી દીધું છે ટ્રેક્ટરમાં. ત્યાં પાછળ છે ટ્રેક્ટર. ટ્રેક્ટર પણ તૈયાર થઈ ગયું છે, ટ્રેલર જોડી દીધું છે. હવે એને લઈને આવશે અહીંયા. હવે ટ્રેક્ટર અહીં લઈ લીધું છે. હવે આ બધું ભરી દેશું એમાં. હવે ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે. અંદર આ પાણીનું કેન, આ છે ડીઝલનું, પછી આ એના ઇન્સ્ટ્રુમેન્ટ્સ ટ્રેક્ટરના, અને આ ચીડિયા ને બધું. તો હવે અત્યારે ટ્રેક્ટર અને ટ્રેલર તૈયાર થઈ ગયું છે. હવે નાસ્તો કરીને નીકળશું. હવે બધી તૈયારી થઈ ગઈ છે અને હવે નાસ્તો કરીને નીકળશું અહીંથી. બધી જે કંઈ પણ વસ્તુ લેવાની હતી, જરૂરી વસ્તુ, એ બધી લઈ લીધી. કાકા જે છે એ ટ્રેક્ટર લઈને જવાનું છે, એટલે એમની જે અહીંયા બાઇક જે છે એ મને મળી ગઈ છે. એમણે કીધું બાઇક લઈને આવવાનું તમારે, તો અમે બાઇક લઈને જશું. ચાલો તો મળીએ પછી. તો હવે અમે અત્યારે અહીંયા આવી ગયા છે વાડીએ. આ બાઇક આપણે લઈને આવ્યા અને ટ્રેક્ટર અને ટ્રેલર પણ અહીંયા પહોંચી ગયું છે. પણ હવે ટ્રેક્ટર પાછું જાય છે ઉપલેન લેવા માટે. ઉપલેન જે કહેવાય. અહીંયા તાતીવેલાવાળી વાડી છે. અહીંયા 8 ને 2 10 વીઘાનું ખેતર છે. 8 વીઘામાં અત્યારે મોટી નારિયેળી થઈ ગઈ છે, બગીચો આખો કમ્પ્લીટ. અને 2 વીઘામાં અત્યારે જે મગફળીનું વાવેતર છે એ માંડવી કાઢવા અમે આવ્યા છીએ. અને આ પાછળ જે દેખાય છે અહીંયા એક નાની ઓરડી છે, જ્યાં બધી વસ્તુઓ પડી રહીને ત્યાં બાજુમાં જ ત્યાં વાવ છે. તો વાવમાંથી જે મોટર છે એનું પણ અહીંયા ચાલુ બંધ કરવાના આખા કંટ્રોલ્સ અહીંયા છે. એક આ બગીચાનું પણ હું તમને શોર્ટ બતાવી દઉં કેવો છે કેવો નહીં. આ ત્યાં ઓરડી છે. આ જે રસ્તો જાય છે એ અહીંયા આહિર સમાજે ભેગો થઈ જાય હાઈવે, અને આમ જાય તાતીવેલા, ત્યાંથી આંબલિયાળા અને એ બધું. આ છે બગીચો, એકદમ મસ્ત. તો ફાઇનલી આપણું ઓપનેર અથવા તો ઉપલેન જે કહેવાય એ આવી ગયું છે. હવે આપણે શરૂઆત કરીશું ધીરેથી. હવે આપણે બધું તૈયાર થઈ ગયું છે. અત્યારે હવે અહીંયા કઈ રીતની પદ્ધતિ છે હું બતાવું. આ મેં રૂમાલ બાંધી દીધો એટલે વધારે કંઈ ઉડે નહીં માથા પર. એટલે પહેલાંથી જે આ પાથરા કરેલા હતા, જ્યારે માંડવી કાઢી ત્યારે પાથરા કરી લીધા હતા, એ પાથરા હવે અહીંયા મોટલી આખી જે સીડિયા હતા એમાં આપણે મોટલી બનાવી દીધી. હવે મોટલી અહીંથી લઈ અને ત્યાં જે ચાલે છે ઉપરેન ત્યાં લઈ જશે અને પછી ત્યાં શરૂ થશે એ પણ બતાવીશ. ત્યાંથી પછી હવે મશીનમાં જઈ અને એમાંથી માંડવીનો ડોડો અલગ પડી જશે અને માંડવીઓ એક સાઈડ અલગ પડી જશે. પાથરાઓમાંથી પછી એક સાપ નીકળ્યો હતો, તો એ સાપને કાઢવા માટે ખપારીથી એ કાઢતા હતા. તો પછી સાપ નીકળ્યો અને જતો રહ્યો. અને પછી ઉપલેન શરૂ કર્યું, પણ પહેલી ટ્રાયમાં શરૂ ન થયું. ₹800 ની આવી ગઈ, 1 આવી ગઈ, 1 આવી ગઈ.
અને પછી બીજી ટ્રાયમાં શરૂ થઈ ગયું. અત્યારે હવે બપોરનો સમય થઈ ગયો છે અને હવે અત્યારે જમવા જઈ રહ્યા છે, પણ કામની વાત કરું તો 80% જેટલું કામ થઈ ગયું છે. અહીંયા બધું કમ્પ્લીટ એક મિની ટ્રેક્ટરનું આખું ટ્રેલર જે છે એ માંડવીથી આખું ભરાઈ ગયું છે. માંડવિયાનો ઢગલો થઈ ગયો છે અને હવે અત્યારે જમવા જઈ રહ્યા છે. જમીને પછી 1:30-2 વાગે ફરીથી શરૂ કરીશું. બપોર પછી હવે આપણે શરૂઆત કરી દીધી છે, પણ પવનની દિશા બદલી ગઈ એટલે હવે પ્લેનની દિશા પણ બદલાવે છે, એટલે દિશા બદલીને પછી શરૂ કરશે. ફરી એક વખત આપણે શરૂ કરી દીધું છે. ચાલો, અમારા ભાઈજી વિજયભાઈ એમના વ્યસ્ત શેડ્યુલમાંથી આવી ગયા છે મદદ કરવા માટે, પણ હવે કંઈ વધારે બાકી રહ્યું નથી. બસ થોડું એવું 5% જેટલું બાકી છે ને આપણા ભાઈ વિજયભાઈ આવ્યા છે અહીંયા. તો અત્યારે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે, માંડવી નીકળી ગઈ છે. હવે અત્યારે ફાઇનલ શું છે સિચ્યુએશન હું બતાવું. હવે પહેલાં જ્યારે અહીંયા હતું ત્યારે આ માંડવ્યું, પછીનું અહીંયા, અને માંડવી આખું ટ્રેલર ભરાઈ ગયું અને પછી અહીંયા માંડવી કાઢી છે. પેકઅપ થઈ રહ્યું છે, વ્હીલ ફિટ થશે અને પછી એ જતું રહેશે. માંડવી હવે ઘરે જતી રહેશે. માંડવિયા માટે કાલે આવીશું. તો હવે આપણે આવી ગયા છે, નાહી ધોઈ લીધા અને અત્યારે જે ટ્રેલર છે પણ ઘરે આવી ગયું છે. હવે શાંતિથી એને તો નીચે ઉતારીશું માંડવીને. કાલે માંડવી ભરવા જવાનું થશે. પણ આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. બસ સવારથી સાંજ સુધી અહીંયાથી ઘરેથી ટ્રેલર લઈને ગયા હતા અને હવે ઘરે પાછા પહોંચી ગયા છે. બસ અહીંયા પૂરું થાય છે. આવજો, ફરી મળીશું ક્યારેક બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.